અમે ક્યારેક ખમણ ખાવા નીકળીએ ને તો એવું કહીએ ને કે ખમણ લેવા જવા છે, એટલે 2-3 જણા એમ કહી દે કે મારા 100 ના લેતા આવજો, મારા 200 ના લેતા આવજો, મારા 250 ના લેતા આવજો. કેટલો ક્રેઝ છે, કેટલો ખમણનો ક્રેઝ સુરતમાં. કેટલા વર્ષ થયા? 4 વર્ષ થઈ ગયા. ઓકે. પહેલાં આપણે શું કરતા? પહેલાં ડાયમંડમાં હતો, પણ ડાયમંડમાં ન મજા આવી એટલે નવું કરવાની ઈચ્છા થઈ, એટલે આપણે આ ખમણનું ચાલુ કર્યું. આ ખમણનું ચાલુ કરવાથી આપણે રિસ્પોન્સ સારો મળ્યો છે. સવાર બપોર સાંજ ગમે એ ટાઈમે મળે ને. આપણે ગાંઠિયા મળે, હા, અહીંયા ખમણ મળે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે સુરતમાં. મારી સાથે ચેતનભાઈ જોડાયા છે અને અત્યારે રાતના 10 વાગે એક જગ્યાએ અમે ખમણ ખાવા માટે આવ્યા છીએ. અહીંયા રાતના બી ખમણ ખાવાનું લોકો પસંદ કરે. મેજોરિટી લોકો રાત્રે વધારે પ્રિફર કરતા હોય ખમણ ખાવાનું. એમ આપણે જેમ સૌરાષ્ટ્રમાં ગાંઠિયા ખાઈએ એમ અહીંયા ખમણ ખાય લોકો. અચ્છા, અહીંયા ખમણમાં શું કાંઈ અલગ હોય છે? ખમણ નોર્મલ ખમણ જ હોય, પણ એમાં આદુ મરચી ને બધું નાખેલું હોય, પ્લસ લાઈવ ગરમા ગરમ જ ઓવનમાંથી કાઢીને જ આપે. અચ્છા. અમે ક્યારેક ખમણ ખાવા નીકળીએ ને તો એવું કહીએ ને કે ખમણ લેવા જવા છે, એટલે 2-3 જણા એમ કહી દે કે મારા 100 ના લેતા આવજો, મારા 200 ના લેતા આવજો, મારા 250 ના લેતા આવજો. કેટલો ક્રેઝ છે, કેટલો ખમણનો ક્રેઝ સુરતમાં. અને બીજી વસ્તુ શું છે કે અહીંયા જો પાછળ લખ્યું છે લાઈવ ખમણ. સુરત સિવાયના બીજા ગુજરાતમાં અમુક એવી જગ્યા છે, સિટી છે જ્યાં સ્ટીમ ઢોકળા લાઈવ મળતા હોય, ખમણ લાઈવ ન મળતા હોય. અને અહીંયા છે ને લાઈવ ખમણ તમને આપે, કોરા જોતા હોય કોરાય આપે ને પછી તેલ નાખીને ખાવામાં આવે છે. બાકી બધી જગ્યાએ શું છે, ઘણી જગ્યાએ મેજોરિટી ઓલા વઘારેલા જ મળતા હોય અને એ દિવસે જ મળતા હોય. અહીંયા સાંજના ટાઈમે આવા 2-3 ઓપ્શન હોય છે, તેલવાળા નહીં મળતા હોય છે. એ હું ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીશ. અને હવે અહીંયા કોઈને આવવું હોય તો એડ્રેસ શું કહેવાય? એનું એક્ઝેક્ટ લોકેશન સુરતમાં જો કે યોગી ચોક ફેમસ છે. યોગી ચોકથી પૂજન પ્લાઝા રસ્તા ઉપર જઈએ ને આપણે તો સાવલિયા સર્કલમાં અહીંયા મિલેનિયમ બિઝનેસ કોર્નર હબ છે, એની એક્ઝેક્ટ સામે. અને આમ કહીએ ને તો પટેલ પાવભાજીની બાજુમાં. ઓકે. અંદર છે ને ઓનર જોડે આપણે વાત કરીએ ને પછી આગળ ટેસ્ટ કરીને તમને જણાવીએ. ચાલો શરૂ કરીએ. શું નામ કાકા તમારું? મારું નામ છે ભાવેશભાઈ ખેની અને આપણું શોપનું નામ છે બીકે લાઈવ ગરમે ગરમ ખમણ. અને આપણું લોકેશન છે યોગી ચોક સાવલિયા સર્કલ, યુનિટેક બિઝનેસ હબ, શોપ નંબર 6. ને આપણે ખમણનું ગરમે ગરમ લાઈવનું ચાલુ છે. ટાઈમિંગ શું હોય છે આપણું? આપણે સવારે 6 થી તે 2 વાગ્યા સુધીનો હોય છે અને 4 થી રાતના 12 વાગ્યા સુધીનો હોય છે. ઓકે. કેટલા વર્ષ થયા? 4 વર્ષ થઈ ગયા. ઓકે. પહેલાં આપણે શું કરતા? પહેલાં ડાયમંડમાં હતો, પણ ડાયમંડમાં ન મજા આવી એટલે નવું કરવાની ઈચ્છા થઈ, એટલે આપણે આ ખમણનું ચાલુ કર્યું. આ ખમણનું ચાલુ કરવાથી આપણે રિસ્પોન્સ સારો મળ્યો છે, બરાબર. અને ગ્રાહકનો આપણે પ્રેમ ફૂલ છે એમાં. અચ્છા. તો આ તમને રેસીપી પહેલાં આવડતી જ હતી ખમણ બનાવતા? શીખ્યા, એમ શોખ હતો એટલા માટે. જો આ તહેવારમાં તમારે ક્વોલિટી પરફ્યુમ્સ વાપરવા હોય અથવા કોઈને ગિફ્ટ કરવા હોય તો ફ્રેગ્રન્સ એન્ડ ફેશન લાવ્યા છે પેક ઓફ 8 અને પેક ઓફ 4, જેની અંદર એક બોક્સની અંદર 8 ફ્રેગ્રન્સના અલગ અલગ પરફ્યુમ તમને જોવા મળી જશે. નંબર અત્યારે સ્ક્રીન ઉપર આવે છે, તમે એમાં કોલ કરીને ઓર્ડર કરી શકો છો. થેન્ક યુ. અત્યારે શું શું આપણે આઈટમમાં રાખીએ? આપણે ખમણ તેલવાળા, વઘારેલા અને સાદા 3 જાતના ખમણ રાખીએ છીએ. બરાબર. એક પ્લેટ બનાવો ને સાદા ખમણ કેવી રીતે બનાવે? અને આ પ્લેટની કિંમત કેટલી થાય? 30 રૂપિયા. એક પ્લેટના 30 રૂપિયા. ઓકે. આ સાદા ખમણ બરાબર? નહીં, આ મસાલાવાળા. ઓકે. સાદા ખમણમાં ખાલી મસાલો ન નાખ્યો હોય? ના, તેલ ના આવે, ખાલી આવ નેટ કોરા જ આવે. ઓકે. અને વઘારેલામાં ચાસણીવાળા આવે? નહીં, વઘારેલા આપણે રાયવાળા આવે તે. ઓકે. ચેતનભાઈ, મારી લાઈફમાં રાતના 10 વાગે હું ખમણ એ ડિફરન્ટ લેવલના પહેલી વાર હું ખાતો હોઈશ. મતલબ કે ડિફરન્ટ કે આ રીતના ખમણ અમારા ઘરે સવારના નાસ્તામાં ઘણીવાર બનાવતા હોય અને તેલ અને લસણ ચટણી ખાવાનું અમે પ્રિફર કરતા હોય, પણ અમારા સૌરાષ્ટ્ર બાજુ કે ત્યાં ક્યાંય આવી રીતના આવા ખમણ મળતાય નથી. વઘારવાળા જ મળતા હોય. આવી રીતના કોરા મસાલા તેલ નાખીને નથી બનાવતા. એટલે જ તમને અહીંયા લઈ આવો છું. અને સુરતમાં મેજોરિટી રાત્રે એમ કહું ને તો આખી રાત ખમણ ખવાય. હા. અચ્છા. આમાંય પાછું મેં જેમ ભાઈએ કીધું કે આમાં કોરા ખમણ જોતા હોય તોય મળે, આવા તેલવાળા જેને મસાલા ખમણ કહે છે
અને વઘારવાળા જોઈ છે તો એ મળે છે. ટૂંકમાં ખમણના શોખીન છે સુરતમાં 100%. સવાર બપોર સાંજ ગમે એ ટાઈમે મળે હે ને. આપણે ગાંઠિયા મળે, હા, અહીંયા ખમણ મળે. જનરલી ભાઈની વાત સાચી છે, સૌરાષ્ટ્ર બાજુ રાતના ગમે ત્યાં 3 વાગે ગાંઠિયા મળે. અહીંયા ટૂંકમાં ખમણ ખાવાનું પસંદ કરે. લોચો અને ખમણ સુરતમાં લગભગ શેરીએ ગલીએ મળતા છે 100%. અને મેં સાથે એક છાશ લીધી છે. આ છાશના 15 રૂપિયા કિંમત છે અહીંયા. મને હકીકતે આ વસ્તુ મજા આવે, તેલવાળા ખમણ. અહીંયા ટૂંકમાં ચટણી નથી આપતા, ભાઈએ બોર્ડે માર્યું છે એટલે કદાચ કોક આવીને પૂછે તોય તમને કહી દો. અને સેવય લગભગ બધા છાંટીને જ આપતા છે, લોચામાં બધી જગ્યાએ. સેવ, મસાલો અને સિંગ તેલ. આજે તેલ છાંટ્યું ને ધાણીનું સિંગ તેલ જ. એનાથી જ ફ્લેવર આવે ને એનાથી જ મજા આવે. એમાં શું છે, બહારથી આવે ને એ લોકોને છાશની ને જરૂર પડે. અમારે સુરતવાળાને આમાં છાશની જરૂર ન પડે, કાંદા અને મરચાં ચાલે. ઓલ ઓવર ખમણ ખાવાની ખરેખર મજા આવી. અને ફર્સ્ટ એક્સપિરિયન્સ છે તેલવાળા ગરમ ઢોકળા ખાવાનો, આવી રીતના ખમણ ખાવાનો. અને હવે હું આ વિડીયોને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આગળ શેર કરી દેજો. સુરતથી આપણે કોઈ ભાઈ બહેનો વિડીયો જોતા હોય તો આ જગ્યાએ કોણ કોણ આવેલું છે કમેન્ટ કરીને મને જરૂર જણાવજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.